जय राधा माधव जय बीता। श्रीमद् भागवतम प्रथम स्कंद 18वां अध्याय श्लोक नंबर 24 24। जय राधा माधव जय बीता। લોકો આમાં 24 અને 25 ભેગા છે. 18મો અધ્યાય 24 અને 25 ભેગા બતાવે. વિચાર પૂછે 24 ને 25 ભેગા છે અચ્છા, બુકમાં. તો પછી બુકમાંથી જ લેવું પડશે. આપણે બુકમાંથી શેર કરીએ, કારણ કે પછી મારી જે ફાઇલ છે એમાં બે ભેગા નથી. 24-25 સાથે છે તો આપણે સાથે લઈએ. હા, ભેગા છે, બરાબર. ચાલો, લેટ અસ ટેક ઇટ ટુગેધર. મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? હા પ્રભુ. Advait Acharya appearance day, fasting till noon. Poonam Mataji. Yeah, thank you for sharing. You are right. So, આવા આચાર્યોના જે આવિર્ભાવ દિવસ અને તિરોભાવ દિવસ હોય છે તે દિવસે ફાસ્ટ કરવાથી, અને માત્ર મધ્યાહન સુધીનો જ ફાસ્ટ હોય છે અને નૂન સુધી 12 વાગ્યા સુધી. તો એટલું આપણે કરીએ તો દેટ ઇઝ રિયલી બ્લિસફુલ. एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने. एकदा धनुरुद्यम्य विचरन्मुग्यां वने मृगाननुगतः श्रान्तः क्षुधितस्त्रूषितो भृशम्. मृगाननुगतः श्रान्तः क्षुधितदृष्टुतो वृषम्. जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम्. जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम्. ददर्श मुनिमासीनं शान्तं मीलितलोचनम्. ददर्श मुनिमासीनं शान्तं मीलितलोचनम्. एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने. एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने मृगाननुगतः श्रान्तः क्षुधितस्त्रूषितो भृशम्. मृगाननुगतः श्रान्तः क्षुधितस्त्रूषितो वृषम्. जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम्. जलाशयं चक्षाणः प्रविवेश तमाश्रमम्. ददर्श मुनिमासीनं शान्तं मीलितलोचनम्. ददर्श मुनिमासीनं शान्तं मीलितलोचनम्. एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने. एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने मृगाननुगतः श्रान्तः क्षुधितस्त्रूषितो भृशम्.
मृग मृगानानुगतः श्रान्तः क्षुधितस्पृशितो मृषम् जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् जल जलाशयं जलाशयमचक्षाणः चक्षाणः प्रविवेश प्रविवेशतमाश्रमम् तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मीलितलोचनम् ददर्श ददर्श मुनिमासीनं कान्तं शान्तं मिलितलोचनम् लोचनम्। शब्दों तो બધા સહેલા છે. ધનુરુદ્યમ્ય એક ધ્યાન રાખવા જેવો શબ્દ છે. તૃષિતો રાઈટ. વૃષમ બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય કૃપા કરીને કંટ્રોલ કરજો. વૃષિમાં એક ધ્યાન રાખવા જેવું છે. સો અધર્સ આર સિમ્પલ. યસ પ્રભુજી. एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने एकदा धनुरुद्यम्य वने मृगान् अनुगतः श्रान्तः सुधीतस्पृशितो वृषम् मृगानानुगतः श्रान्तः क्षुधितस्पृशितो वृषम् जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् जलाशयं चक्षाणः प्रविवेश तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने मृगानानुगतः श्रान्तः क्षुधितस्पृशितो वृषम् मृगानानुगतः श्रान्तः क्षुधितस्पृशितो मृषम् जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तममिलितलोचनम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने मृगानानुगतः श्रान्तः क्षुधितस्पृशितो मृषम् मृगानानुगतः श्रान्तः क्षुधितस्पृशितो वृषम् जलाशयं चक्षाणः प्रविवेश तमाश्रमम् तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम्
ददर्श मुनिमासिनं शान्तं लोचनम् एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने एकदा धनुर्दम्य विचरन् मृगयां वने मृगाननुगतः श्रान्तः क्षुधितश्रूषितो वृषम् अनुगतः शान्तः स्तुष्टुतो मृषम् जलाशयं चक्षाणः प्रविशेष तमाश्रमम् जलाशयं चक्षणः प्रविवेश आश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् ददर्श मुनिमासिनं शान्तं मिलितलोचनम् एकदा धनुरुद्यम्य विचरन् मृगियां वने एकदा धनुर्दम्य विचरन् मृगयां वने मृगाननुगतः श्रान्तः श्रुधितस्त्रोषितो भृशम् मृगाननुगतः शान्तः श्रुधितस्तुषितो भृशम् जलाशयं चक्षाणः प्रविवेश तमाश्रमम् जलाशयमक्षाणः प्रविवेश तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् ददर्श मुनिमासिनं शान्तं मिलितलोचनम् कदा धनुरुद्यम्य विचरन् मृगयान् वने एकदा धनुर्दम्यं मृगयां वने मृगानुगतः शान्तः श्रुतितस्तुषितो वृषम् गणानुगतः शान्तः श्रोतितस्तुतो जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् तदशं मुनिमासीन शान्तं मिलितलोचनम् ददर्श मुनिमासिनं शान्तं मिलितलोचनम् एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने एकदा धनुर्दम्य विचरन् मृगयां वने मृगाननुगतः श्रान्तः क्षुधितस्त्रोषितो भृशम् मृगाननुगतः शान्तः शोधितस्तिष्ठो भृशम् जलाशयं चक्षाणः प्रविवेश तमाश्रमम्
जलाशयमचक्षणः प्रविवेश तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् ददर्श मुनिमासिनं शान्तं विलीनतोलोचनम् एकदा धनुर्दम्य विचरन् मृगयां वने एकदा मृगनानुगतः शान्तः श्रोदितस्तुतिस्तो रुषम् मृगनानुगतः शान्तः स्तुतिस्तुषितो वृषम् लासय चक्षणः प्रविवेश तमाश्रमम् प्रविवेश ददर्श मुनिमासिनं शान्तं विलीलतोलोचनम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने मृगाननुगतः श्रान्तः क्षुधितस्त्रुषितो वृषम् जलाशयमचक्षणाः प्रविवेश तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने एकदा धनुर्दम्य विचरन् मृगयां वने मृगाननुगतः श्रान्तः श्रुधितस्त्रुषितो वृषम् मृगाननुगतः श्रान्तः क्षुधितस्त्रुषितो वृषम् जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् जलाशयमचक्षाणः प्रविवेश ददर्श मुनिमासिनं शान्तं मिलितलोचनम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् एकदा धनुरुद्यम्य विचरन् मृगयां वने एकदा धनुर्दम्य विचरन् मृगयां वने
मृगान् अनुगतः श्रान्तः क्षुधितस्तृषितो वृषम् मृगान् मृगानानुगतः श्रान्तः क्षुधितस्तृषितो वृषम् जलाशयं चक्षाणः प्रविवेश तमाश्रमम् जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् एकदा धनुरुदम्य विचरन् मृगयावने एकदा धनुरुदम्य मृगयावने मृगानानुगतः श्रान्तः क्षुधितस्नुद्विषो भूषम् जलाशयं चक्षाणः प्रविवेश तमाश्रमम् जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् एकदा धनुरम्य विचरन् मृगयां वने एकदा धनुरुदम्य विचरन् मृगयां वने मृगानानुगतः श्रान्तः क्षुधितस्तृषितो वृषम् मृगानानुगतः श्रान्तः क्षुधितस्तृषितो वृषम् जलाशयं चक्षाणः प्रविवेश तमाश्रमम् जलाशयमचक्षाणः प्रविवेश तमाश्रमम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् ददर्श मुनिमासीनं शान्तं मिलितलोचनम् શબ્દાર્થ લેશું આપણે. એકદા એક વખતે, ધનુહુ ધનુષ્ય બાણ, ધનુષ્ય બાણ, ઉદ્યમ્ય લઈને, વિચરમ અનુસરતો, મૃગયામ શિકારને, વને વનમાં, મૃગાન હરણો, અનુગત ની પાછળ જતા, શ્રાંત થાકેલો, ક્ષુધિત ભૂખ્યો, તૃષિત તરસ્યો, વૃષમ ઘણો, જલાશયમ જળાશયે, અચક્ષાણ શોધતો શોધતો, પ્રવિવેશ પ્રવેશ્યો, તમ તે વિખ્યાત,
એ વિખ્યાત આશ્રમમ સમીક ઋષિના આશ્રમમાં સમીક ઋષિના આશ્રમમાં દર્દશ જોયો દર્દશ જોયો મુનિને આસીનમ બેઠેલા આશ્રમમાં બેઠેલા શાંતમ તે ઘન શાંત શાંતમ તે ધન શાંત મિલિત બંધ બંધ લોચનમ આંખો લોચનમ આંખો અનુવાદ શિલા પ્રભુપાદ દ્વારા શિલા પ્રભુપાદની જય. એક વખતે મહારાજ પરીક્ષિત જ્યારે ધનુષ્ય બાણ લઈને વનમાં શિકાર કરતા હતા ત્યારે એક હરણનો પીછો કરતા તેઓ ખૂબ થાક્યા હતા, ભૂખ્યા અને તરસ્યા થયા હતા. જળાશયની શોધ કરતા કરતા તેઓ વિખ્યાત પ્રવેશ્યા અને ઋષિને શાંતિથી આંખો બંધ કરીને બેઠેલા જોયા. અનિતા માતાજી વાંચો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ બાય શિલા પ્રભુપાદની જય. પરમેશ્વર પોતાના શુદ્ધ ભક્તો ઉપર એટલા દયાળુ છે કે યોગ્ય સમયે તેઓ આવા ભક્તોને પોતાની પાસે બોલાવી લે છે અને તેથી ભક્તો માટે કલ્યાણકારી વાતાવરણનું સર્જન કરે છે. મહારાજ પરીક્ષિત ભગવાનના શુદ્ધ ભક્ત હતા અને તેમને માટે ખૂબ શ્રમિત, શુદ્ધાર્થ અને તૃષાતુર થવાનું કોઈ કારણ ન હતું, કારણ કે ભગવાનના ભક્તો આવી શારીરિક જરૂરિયાતોથી વ્યાકુળ થતો નથી. પણ ભગવાનની ઈચ્છાથી આવો ભક્ત પણ દુન્યવી કર્મોના ત્યાગ માટે સાનુકૂળ પરિસ્થિતિનું સર્જન કરવા સારું દેખીતી રીતે શુદ્ધાર્થ અને તૃષિત થઈ શકે છે. મનુષ્યને પરમેશ્વરના ધામમાં પાછા જવાનું થાય તે પહેલા તેણે બધા દુન્યવી સંબંધોને આસક્તિ તજી દેવાની હોય છે અને તેથી કોઈ ભક્ત જ્યારે દુન્યવી બાબતોમાં વધુ પડતો આસક્ત બને છે ત્યારે તેને વિરક્ત કરવા માટે ભગવાન અમુક પરિસ્થિતિનું સર્જન કરે છે. પરમેશ્વર પોતાના શુદ્ધ ભક્તને કદી ભૂલી જતા નથી. ભક્ત કહેવાતા દુન્યવી વ્યવહારોમાં ડૂબેલો હોય તો પણ નહીં. કેટલીક વાર તેઓ વિચિત્ર પરિસ્થિતિનું નિર્માણ કરે છે અને ભક્તને સર્વ દુન્યવી બાબતોનો ત્યાગ કરી દેવાની ફરજ પડે છે. ભક્ત ભગવાનના સંકેતને સમજી જાય છે, પણ બીજા લોકો તેની પ્રતિકૂળતા અને નિષ્ફળતા માને છે. જેમ તેમના પિતામહ અર્જુન શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રાગટ્ય માટે માધ્યમ બન્યા, તેમ મહારાજ પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણ વડે શ્રીમદ ભાગવતમના પ્રાગટ્ય માટે માધ્યમ બનવાના હતા. જો ભગવત ઈચ્છાથી અર્જુનને કુટુંબનો મોહ ન ઉપજ્યો હોત તો સંબંધ કરતા સૌના કલ્યાણ માટે ભગવાને પોતે જ ગીતા પ્રબોધી ન હોત. તેવી જ રીતે આ સમયે મહારાજ પરીક્ષિત શ્રમિત, શુદ્ધિત અને તૃષિત ન થયા હોત તો શ્રીમદ ભાગવતના શ્રેષ્ઠ વિદ્વાન શ્રી સુખદેવ ગોસ્વામીએ શ્રીમદ ભાગવતની કથા કરી ન હોત. એટલે સૌ કોઈના કલ્યાણ માટે શ્રીમદ ભાગવત પ્રબોધાયું. તે સંજોગોની આ પ્રવેશક ઘટના હતી. તેથી પ્રવેશક ઘટના એક વખતે એ શબ્દોથી શરૂ થાય છે. શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતા. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય. મહારાજ પરીક્ષિત વિશે તો આપણે બધા જાણીએ જ છીએ. એ મહારાજ પરીક્ષિત કે જે પોતાની માના ગર્ભમાં બ્રહ્માસ્ત્રનું તેજ એની ગરમી સહન કરી શક્યા, એ પરીક્ષિત મહારાજ શુદ્ધાર્થ અને તુલસિત થઈ શકે એવું બને. બટ કૃષ્ણ જે છે એ બહુ જ ઘણી વાર એટલા બધા પ્લેફુલી, એટલે કે ટ્રિક, ક્યારેક એવું લાગે કે કૃષ્ણ શું કરે છે સમજ ના પડે. અને ધીઝ આર ધ લવિંગ એક્સચેન્જીસ ઓફ ધ ડિવોટી એન્ડ ધ લોર્ડ. ભગવાન અને એના ભક્તો વચ્ચેની પ્રેમાળ આપલે છે. જનરલી જે સંતો હોય છે, સારા પુરુષો હોય છે, એ સામાન્ય માણસનું ભલું કરવા માટે
બહુ જ આતુર હોય છે એને. મહારાજ પરીક્ષિત પણ બહુ જ એક સંત સમાન વ્યક્તિ હતા. ભક્તિમય સેવામાં ખૂબ એડવાન્સ્ડ હતા અને એ બધાનું કલ્યાણ કરવા માટે શક્તિશાળી હતા અને આતુર પણ હતા. અહીંયા આગળ પ્રભુપાદ બહુ સરસ ભાવાર્થની શરૂઆત કરે છે. પરમેશ્વર પોતાના શુદ્ધ ભક્તો ઉપર એટલા દયાળુ છે કે યોગ્ય સમયે તેઓ આવા ભક્તોને પોતાની પાસે બોલાવી લે છે અને તેથી ભક્તો માટે કલ્યાણકારી વાતાવરણનું સર્જન કરે છે. અને ભગવાન બહારથી એવું લાગે, અરે રે આની તો બહુ જ ખરાબ હાલત થઈ ગઈ. આમ તો બહુ ભગત કરતો હતો અને બહુ કંઈ ભક્તિ કરે છે અને ભગત વેળા કરે છે, અને પણ જો ને એની તો કેટલી ખરાબ હાલત છે. એનું કાં તો ધન જતું રહ્યું, અથવા તો એનું સ્વાસ્થ્ય બગડી ગયું, અથવા એની સામાજિક જે સ્ટેટસ હોય એ ડાઉન થઈ ગયું. હે ને, લોકો જાત જાતની વાતો કરે. ગઈકાલે આપણે વાત થતી હતી નરોત્તમદાસ ઠાકુરની. નરોત્તમદાસ ઠાકુર જ્યારે બીમાર પડ્યા તો ચારે બાજુથી બધા જ તૂટી પડ્યા એમની ઉપર. જે કોઈ પણ બ્રાહ્મણો અને જે કોઈ પણ એસ્ટાબ્લિશ્ડ, જેને કહેવાય ને કે સો કોલ રિલિજિયસ લીડર્સ, અને કહેવાતા ધાર્મિક નેતાઓ જે કંઈ પણ હોય બધા, કે જુઓ અમે કહેતા હતા ને કે આ બધા જેમ લેફ્ટ એન્ડ રાઈટ બધાને ભગવાનના ભક્ત બનાવે છે, વૈષ્ણવ બનાવે છે, દીક્ષા આપે છે, પછી લો એમના કર્મો જુઓ કેટલું સહન કરવું પડે છે, આટલી ખરાબ હાલત, મૃત્યુ પણ પામ્યા. અને એમના શિષ્યો રડવા મળ્યા કે આ તમારું નામ ખરાબ કરે છે, એટલે અમને એવું થાય છે કે આના કારણે પછી બીજો કોઈ અમારા કારણે ભક્ત નહીં બને. તો એ પાછા પોતાના શરીરમાં આવી જાય છે એને, ફરી ઘણા મહિના સુધી શરીરમાં રહે છે, અને પછી પોતે ડેટ નક્કી કરે છે, આ ડેટ પર હું જઈશ એને, અને એ પ્રમાણે જાય છે. એટલે કૃષ્ણ જે છે એ પોતાના ભક્તોને ઘણીવાર એવી પરિસ્થિતિમાં મૂકે ને કે જેથી જે લોકોની શ્રદ્ધા ડામાડોળ હોય અથવા તો જે અભક્તો હોય એ ઓટોમેટિક દૂર જતા રહે એને. પણ જે શુદ્ધ ભક્ત હોય અથવા તો જે ખરેખર ભગવાનની પ્રત્યે શ્રદ્ધા કેળવી હોય એ લોકો સમજી જાય કે ના, એની ઉપર થયેલી કૃપા છે, એને ભક્તને થયેલી તકલીફ એ ભક્ત પર થયેલી કૃપા છે. પ્રભુપાદ આ કેમ લખી શકે છે? કારણ કે પ્રભુપાદ પોતે શુદ્ધ ભક્ત છે, નંબર 1. નંબર 2, પ્રભુપાદ પોતે આ પરિસ્થિતિમાંથી પસાર થઈ ગયા છે. અને આપણે પહેલા વાત થઈ છે, પ્રભુપાદ ઇન્ડિયાના ટોપ 3 કેમિસ્ટમાંથી એક હતા, રાઈટ? અને એમને બહુ જ ક્લિયર હતું માઇન્ડમાં, મારે કોઈ દિવસ કે સંન્યાસ લેવો નથી, હું માત્ર ગૃહસ્થાશ્રમમાં રહી અને ખૂબ ધન કમાવું, અને ખૂબ ધન કમાઈને એ ધન છે એ કૃષ્ણની સેવામાં ઉપયોગ કરું. અને હી વોઝ વેરી ક્લિયર, ફંડામેન્ટલી એસ્ટાબ્લિશ્ડ, એને કે આ જ મારે કરવાનું છે. એમના પિતાજી પણ ગૃહસ્થી હતા, મહાન ભક્ત હતા, અને એમને એ પોતાના વાનપ્રસ્થમાં પણ ઘરે જ રહ્યા હતા. એટલે એમને બહુ ક્લિયર હતું કે મારે આ જ કરવાનું છે. આટલું ટોપ 3 કેમિસ્ટ હતા અને બહુ જ વ્યવસ્થિત રીતે ઘણું બધું, જેને કહેવાય કે ડોનેશન્સ ને બધું કરતા હતા. એવું કહેવાય કે લાઈક જ્યારે મુંબઈમાં હતા ત્યારે તો મુંબઈનો જે મઠ હતો, ગૌડી મઠ, એનું કમ્પ્લીટ ફાઇનાન્સિંગ પ્રભુપાદ કરતા હતા. અને એના હાઉસ રેન્ટથી લઈ, એની જગ્યાના ભાડાથી લઈને એનો રૂટીન રખરખાવનો જે ખર્ચ હોય બધું જ પ્રભુપાદ યુઝ ટુ ફાઇનાન્સ. એમને એમ કે ભાઈ ધીસ ઇઝ ધ બેસ્ટ વે વી કેન ડુ. કારણ કે રિયલી જે સંસાર છોડી ચૂક્યા છે એ લોકો તો ધન કમાઈ ના શકે, એટલે હું સંસારમાં રહીને હું ધન કમાવું, અને જે લોકો ખરેખર પોતાનું 100% જીવન, કારણ કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો તો નિયમ બહુ સ્ટ્રિક્ટ હતો, 64 રાઉન્ડ્સ કરવાના ડેલી, તો જ આશ્રમમાં આવી શકે. એટલે રોજના 8 કલાક જે લોકો 6 થી 8 કલાક જપ કરતા હોય, તો એવા લોકોને પછી કમાવાનો ટાઈમ કેવી રીતે રહે? એટલે પ્રભુપાદ કે આઈ વિલ અર્ન ફોર ધેમ. જબરજસ્ત સંપત્તિનું સર્જન કર્યું હતું, જબરજસ્ત. એમ કહેવાય કે બિઝનેસ એમ્પાયર બનાવી દીધું હતું. પ્રયાગમાંથી ધેન ફર્ધર બીજા બધા જ શહેરોમાં એટલું એમનું એડવર્ટાઇઝિંગ. ભગવાનનો ભક્ત હોય એટલે એવરી વે હી ઇઝ વેરી ઇન્ટેલિજન્ટ. ભગવાનનો ભક્ત જે છે ચતુર હોય છે, તો કૃષ્ણ ભક્ત સદા અતિ ચતુર. તો એ રીતે જબરજસ્ત કરતા હતા. અને સડનલી આખું એમ્પાયર પડી ભાગ્યું, એને સડનલી બેન્કરપ્સી જેવું સિચ્યુએશન આવી ગઈ. પાછું ફરીથી ઊભું કરતા હતા. અને ઝાંસીમાં પેરેલલી જે એમને પોતે જ લીગ ઓફ ડિવોટીઝની સ્થાપના કરીને ત્યાં મહેનત કરતા હતા. અને ફરીથી એમનું જે આખું મેનેજમેન્ટ જેમને આપ્યું હતું એ અને એમનો જે પ્યુન હતો એ ચોરી કરીને બધું જતા રહ્યા. અને જે કંઈ પણ હતું સાફ સફાઈ કરીને બધું જ લઈને જતા રહ્યા. પ્રભુપાદ ત્યારે વિચારે છે કે આ કેવી રીતે થઈ ગયું. અને ધેન અહીંયા આગળ પ્રભુપાદ લખે છે ને એવી રીતે કે ભગવાનનો ભક્ત જે છે સમજી જાય છે કે કૃષ્ણ એમને પોતાની પાસે બોલાવવા માંગે છે.
હે ને. ધીસ ઇઝ ધ એમ કહેવાય ને કે એક વરદાન મળ્યું. પ્રભુપાદ એને વરદાન ગણે છે કે આ મારા માટે વરદાન હતું, નહીં તો હું કદી છોડ જ નહીં. હે ને, પણ છૂટી ગયું કે ઓટોમેટિકલી કૃષ્ણએ છોડાવી દીધું. ઘણીવાર લોકો કહે ને કે ભાઈ તેલમાં તળાઈને પકોડા બનવા કરતાં ભગોડા બનવું સારું છે. પણ ઇટ ઇઝ નોટ ભગોડા. એકચ્યુઅલી દે અન્ડરસ્ટેન્ડ. હવે જંગલમાં આગ લાગી હોય, દાવાનળ લાગ્યો હોય, ત્યારે ત્યાં આગળ રહે એ તો મરી જ જાય ને, ભડથું થઈ જાય. ત્યારે ત્યાંથી ભાગી જાય, બચી જાય. સુનામી આવતો હોય અને જે દરિયાના કિનારે હોય અને એમ કે ના હું અહીંયા છાતી કાઢીને ઊભો રહું છું, તો એ તણાઈ જવાનો છે ને. એને ત્યાંથી ભાગવું જોઈએ ને. ઇટ ઇઝ લાઈક ધેટ. અત્યારની સિચ્યુએશન સંસારની એવી છે. સો પ્રભુપાદ બહુ જ આ પરિસ્થિતિમાંથી પસાર થઈ ચૂક્યા છે. એટલે એમને ખબર છે કે આ કૃષ્ણની કૃપા છે. એટલા બધા દયાળુ છે શ્રી કૃષ્ણ કે શુદ્ધ ભક્તોને પોતાની પાસે ટાઈમ પર, એનો ટાઈમ કૃષ્ણ નક્કી કરે છે કે નાઉ ઇટ ઇઝ ધ ટાઈમ હી હેઝ ટુ કમ. અને કૃષ્ણ ડિસાઇડ્સ ધેટ ટાઈમ. અને એ ટાઈમે એને પોતાની પાસે બોલાવી લે છે. દરેકનો ટાઈમ અલગ અલગ હોય છે. એવરીબડી હેઝ અ ડિફરન્ટ ટાઈમ. દાખલા તરીકે ધ્રુવ મહારાજ, એમને 5 વર્ષે આવી પરિસ્થિતિમાંથી પસાર કરે છે કે ક્ષત્રિયનું હાડોહાડ અપમાન સમગ્ર સભામાં, અને એ પણ એની માં કરે કે મારા પેટે જન્મ્યો નથી, માટે તને કોઈ હક નથી કે આ ગાદી પર બેસવાનો કે તારા પિતાના ખોળામાં બેસવાનો, અને ગેટ આઉટ કહી દે છે. અને દેટ ઇઝ અ પોઈન્ટ. કૃષ્ણની કૃપા હતી એમના ઉપર આવા પ્રસંગમાંથી પસાર થવું. આપણે પ્રોબ્લેમ આપણો એ છે કે આપણે શાસ્ત્રો સારી રીતે વાંચતા નથી કે સમજતા નથી, કે સમજ્યા હોય તો ખરેખર આપણા જીવનમાં ઉતારવા માટે ઉત્સુક બનતા નથી. જ્યારે પણ વિપરીત પરિસ્થિતિ આવે ત્યારે કૃષ્ણનો આભાર માનવા જેટલા આપણે એડવાન્સ્ડ કે મેચ્યોર, આપણી સ્પિરિચ્યુઆલિટી એટલી મેચ્યોર આપણે કરી શકતા નથી. અને વિપરીત પરિસ્થિતિ તો આ જગતનું સ્વાભાવિક ભાગ છે. એને પદમ પદમ વિપદા, દરેક પગલે પગલે વિપદા તો હોય જ છે. એટલે આપણે એને ભગવાનની કૃપા સમજીએ કે હા, જો મને વધારે તમારી નજીક લાવવા માટે, તમારી યાદ દેવડાવવા માટે આ તકલીફ આવી છે, તો આપણે સ્પિરિચ્યુઅલી પ્રોગ્રેસ કરીએ. પ્રભુપાદ કહે છે કે જે ભક્તો પોતાના દુઃખમાં શ્રી કૃષ્ણની કૃપા સમજે છે અને વધારે ભગવાનને યાદ કરે છે, તે લોકો પોતાની રિટર્ન જર્ની માટે પોતાની જાતને તૈયાર કરી રહ્યા છે. દે આર મેકિંગ ધેમસેલ્વ્સ રેડી. એટલે એકચ્યુઅલી તો તકલીફ કોના જીવનમાં ના હોય? દરેક ગમે તેવો મોટો કરોડપતિ હોય, ગમે તેવો મોટો પહેલવાન જેવું શરીર હોય, છતાં પણ એના જીવનમાં તકલીફ હોય. પણ જો સ્પિરિચ્યુઅલ રીતે એ સમજ્યો હોય, જાણ્યો હોય અને એ રીતે જીવતો હોય, તો એને બહુ જ ક્લિયર થઈ જાય કે મારા જીવનમાં આવતું પ્રત્યેક જે તકલીફ છે એ કૃષ્ણ મને સ્પેશિયલી મારા માટે ડિઝાઇન કરીને મોકલાવેલી છે. અને ઇટ્સ અ ડિઝાઇન સિચ્યુએશન. દરેક જગ્યાએ ભગવાનનો હાથ જોવે છે અને એવું સમજે છે કે આ મારી ઉપર કૃપા છે. અને ધીસ ઇઝ નોટ નોર્મલ. અહીંયા આગળ પરીક્ષિત મહારાજને એવો શ્રાપ મળવાનો છે કે 7 દિવસમાં તેઓ મૃત્યુ પામશે. આખી પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ, આધ્યાત્મિક રીતે એટલા પાવરફુલ કે ભલભલા શ્રાપને રિવર્સ કરાવી શકે એવી વ્યક્તિને જવું પડશે. એટલે લોકો કેવું માને, અરે આ તો બહુ ખરાબ થયું છે ને, કે આટલી પોતાની યુવાનીમાં અને જ્યારે સર્વશક્તિશાળી હતા, બધું ભોગવવાનું હતું, ત્યારે જ બોલાવી રહ્યા. પણ પ્રભુપાદનો એંગલ જુઓ, અને ભક્તો માટે કલ્યાણકારી વાતાવરણનું સર્જન કરે છે. વાવ! અને આમ જોવા જાવ તો પરીક્ષિત મહારાજે પોતાની જાતને આ યજ્ઞમાં હોમી દીધી. શ્રીમદ ભાગવતમને ધરાતલ પર લાવવાનો આ જે મહાન, જેને કહેવાય કે યજ્ઞ છે, આપણા બધા માટે, મારા માટે, તમારામાંના પ્રત્યેક માટે, અને એ કલિયુગમાં આવનારા પ્રત્યેક જીવ માટે ખૂબ કૃપા કરવા માટે આતુર હતા. હી વોઝ વેરી ઈગર ટુ હેલ્પ, કે હવે કલી આવી રહ્યો છે, કેવી રીતે મદદ કરી શકું કલિયુગના જીવોને. અને એટલા માટે આપણા બધા માટે પણ એ પોતાના પ્રાણ છોડવા માટે તૈયાર થઈ ગયા. ભાવનું એક મોટામાં મોટું ઉદાહરણ પરીક્ષિત મહારાજ છે. એવું પ્રભુપાદ કહે છે કે ગંગાજીના કિનારે બેસીને પોતાના મૃત્યુની પ્રતીક્ષા કરવી એ કંઈ નાની મોટી વાત છે. જસ્ટ વેઇટિંગ. ક્ષણે ક્ષણે એમ થાય કે નાવ પ્લીઝ કોઈ વ્યક્તિને આજકાલ તો ઘણીવાર લોકો સદમામાં, કે મને આ રોગ થઈ ગયો, એના સદમામાં લોકો શરીર છોડી દેતા હોય છે. એટલા બધા દુઃખી થઈ જાય, ઓહો મારું ધન જતું રહ્યું, મને આ રોગ થઈ ગયો, અથવા મારા કુટુંબીજનોને આમ થયું કે જતા રહ્યા, કે વોટ્સ એવર. પરીક્ષિત મહારાજ આગળ કહેશે કે અહીંયા આગળ જે કોઈ પણ બ્રાહ્મણો, ઋષિમુનિઓ ઉપસ્થિત છે, ગંગાજી છે, એ બધાએ જાણવું જોઈએ કે હું ભગવાન શ્રી કૃષ્ણને સંપૂર્ણ રીતે સમર્પિત શરણાગત છું. એનાઉન્સ કરે છે ડંકાની ચોટ પર. તો જ માણસ આટલો એકદમ, જેને કહેવાય બેલેન્સ હોઈ શકે ને, બિલકુલ દુઃખ નહીં.
અને પ્રભુપાદ કહે છે કે પરીક્ષિત મહારાજ એનાઉન્સ કરે છે કે મને કોઈ દુઃખ નથી, કે ઇવન 7 દિવસ પહેલા પણ તક્ષક સર્પ આવીને મને દંશ દઈ જાય તો પણ મને કોઈ જ પ્રોબ્લેમ નથી, મને કોઈ દુઃખ નથી. એને જેમ કરવું હોય એમ કરે. અને મને ખૂબ આનંદ થશે કે તમે બધા અહીંયા આગળ છો અને ભગવાન શ્રી કૃષ્ણનો જે સંદેશ છે, એમની જે લીલાઓ છે, એમના જે ગુણ છે, એમનું જે રૂપ છે, એમનું જે ધામ છે, એમના જે પાર્ષદો જે છે, એના વિશે તમે વાતો કરો. ભલે 7 દિવસ પહેલા બી આવીને અત્યારે જ આવીને સર્પ કેમ દંશ નહીં જઈ શકે. અને ટીચિંગ્સ ઓફ લોર્ડ ચૈતન્ય જે પુસ્તક છે ને, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુનું જીવન અને તેમના ઉપદેશો, એના 13મા અધ્યાયમાં પ્રભુપાદ આને રિફર કરે છે કે વોટ અ ગ્રેટ પર્સનાલિટી હી ઇઝ. અને જ્યારે ભોગવવા માટે આપણા બધા તો કલ્પનામાં પણ ના આવે એવું સામ્રાજ્ય હોવા છતાં ઘડીના 6થા ભાગમાં પોતાનું શરીર અર્પણ કરવા માટે તૈયાર. સો ધીસ ઇઝ અ બ્લિસફુલ સિચ્યુએશન. કોઈએ એવું ના વિચારવું જોઈએ કે પરીક્ષિત મહારાજે આવું કર્યું એ યોગ્ય નથી. ભગવાને એમને એવું કરવા માટે પ્રેર્યા. જે વ્યક્તિ બ્રહ્માસ્ત્રની જે ગરમી હોય એને સહન કરી શકે, એ નોર્મલ સૂર્યના તડકામાં તૃષાતુર થઈ જાય, ક્ષુધાર્થ થઈ જાય, શ્રમિત થઈ જાય, એવું બને? ન બને ને. પણ કૃષ્ણ એવી કલ્યાણકારી પરિસ્થિતિનું સર્જન કરે છે. ઇટ્સ અ સિચ્યુએશન. જે ભક્તો અહીંયા આગળ હોય, તેમને કોઈ રોગ હોય તો ક્યારેય એવું ના સમજવું જોઈએ કે એ ભક્ત જે છે એનું શરીરના કારણે એને તકલીફ છે અથવા તો ભક્તના કંઈક એવા કર્મ છે. ના, ઇટ્સ અ કૃષ્ણાઝ મેડ સિચ્યુએશન. જેથી જે લોકો જેનામાં શ્રદ્ધા ના હોય તો દૂર જ થઈ જાય એને જોઈને. પ્રભુપાદ જ્યારે મરણ પથારી હતા, એમ કહી શકાય કે થોડાક દિવસો પહેલા ભક્તિચારુ સ્વામી મહારાજ જ્યારે એમના પર્સનલ સેક્રેટરી હતા, તો એમનું કામ હતું કે રોજ જે પ્રભુપાદ માટે એ ખાવાનું બનાવે, રાઈટ. તો ભોગ લગાવીને એમના માટે પ્લેટ તૈયાર કરીને આપે અને ફુલકા રોટી, અને તો એ બધું બનાવીને લઈ આવે અને રોજ બનાવીને લઈ આવે. પ્રભુપાદ કહે કે હું છેલ્લા કેટલાય દિવસથી ખાતો નથી, છતાંય તું થાળી તૈયાર કરીને લઈ આવે છે, કે આ બધું ન કરીશ. અને તો એમને એ ધુસકે રડવા મળે છે. જે ભક્તિચારુ સ્વામી મહારાજ કહે છે એટલા બધા રડે છે કે તમે જશો તો અમારું શું થશે? પ્રભુપાદ કે મેં તને આજ શીખવાડ્યું છે કે આપણે શરીર નથી, આપણે તો આત્મા છીએ. આપણી સર્વિસ અહીંયા પૂરી થાય તો બીજી જગ્યાએ શરૂ થાય. યુ શુડ નોટ ક્રાય. એમને પ્રભુપાદને કોઈ જ દુઃખ નથી. ઇવન છેલ્લી ઘડી સુધી ભાગવતમનું ટ્રાન્સલેશન આપણે પેલું જોયું હતું, અને હી ઇઝ એટ ઓલ નોટ પેઇન. ભાગવતમને સારી રીતે સમજવાનું આ જ તો ફાયદો છે. પહેલા જ સ્કંદથી આપણને ખબર પડે છે મૃત્યુને 2 હાથ ખોલીને એક મિત્રની જેમ આપણે આવકારી શકીએ છીએ. જો આપણે ભાગવતમનું સાચી રીતે અધ્યયન કર્યું હોય, આપણા જીવનને એ પ્રમાણે જીવવાનો પ્રયત્ન કર્યો હોય, ભગવાનનો ભક્ત બનવાનો પ્રયત્ન કર્યો હોય, તો વ્યાકુલ થવાનું કોઈ જ કારણ નથી. જીવનમાં આવતી તકલીફો માટે પણ વ્યાકુલ થવાનું કોઈ જ કારણ નથી, કારણ કે પ્રત્યેક તકલીફ એ શ્રી કૃષ્ણએ મારા જીવનમાં ડિઝાઇન કરેલી એવી પરિસ્થિતિ છે કે જેથી હું વધારે શ્રી કૃષ્ણની નજીક જઉં, વધારે મારો જે પ્રેમ ધરબાઈ ગયો છે એને બહાર લાવી શકું, મારી ભક્તિને વધારે પેલા સોનું જેવી રીતે તપાવીને એકદમ ચળકાટમાં આવી જાય એવું તપાવવા માટે શ્રી કૃષ્ણ મને વધારે ફાસ્ટ એમની તરફ લઈ જવા માટે આ પરિસ્થિતિનું સર્જન કર્યું છે. એ દ્રષ્ટિકોણ જ્યારે હોય ત્યારે જીવન જે છે એ પ્રત્યેક ક્ષણે એક તહેવાર બની જાય છે. અને ઇટ્સ અ સેલિબ્રેશન. પ્રભુપાદ કહે છે કે આમ તો આવો ભક્ત કોઈ શારીરિક જરૂરિયાતથી વાકુલ નથી થતો, પણ ભગવાનની ઈચ્છાથી દુનિયાવી કર્મોના ત્યાગ માટે સાનુકૂળ પરિસ્થિતિનું સર્જન કરવા સારું. ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવદ્ ગીતામાં જ્ઞાનના ઉપાર્જનના જે લક્ષણો કહે છે એમાં એક લક્ષણ આવે છે ને, પુત્ર દ્વારા ગૃહાદિશુ, રાઈટ. આટલું મોટું સામ્રાજ્ય, ચક્રવર્તી રાજા કેવી રીતે સામ્રાજ્ય ત્યજી શકે? ચલો સામ્રાજ્ય ત્યજી દે, કેટલા સરસ કુટુંબીજનો, હે, પત્ની અને પુત્રો જન્મે જાય, અને એ બધા પુત્રો સુપર, હે ને, કે આજના જમાનામાં પણ મતલબ કલ્પના ન થાય એવા ભગવાનના ભક્તો, મહાન પ્રતાપી, હે ને, એમને કેવી રીતે ત્યજી શકે? આ બધું જ ત્યજી શક્યા છે. એ ત્યજી શકે એના માટે કૃષ્ણએ આ સર્જન કર્યું. અત્યારે તો કેવું કેટલું બધું ઇન્ડિકેશન મળે માણસને કે હવે તમારી શરીરમાં આ તકલીફ થઈ ગઈ છે, તમને આ ઇસ્યુ છે, છતાંય વ્યક્તિ જાગે નહીં, હે ને. ઉલટું એને દુઃખ એના માટે થાય કે હવે હું જે ભોગવતો તો એ ભોગી ન શકું, હવે આમ નહીં થઈ શકે, તેમ નહીં થઈ શકે. અને પરીક્ષિત મહારાજને ખબર પડી કે જવાનું છે, તો હા, વાહ, કૃષ્ણ એટલીસ્ટ એડવાન્સમાં ઇન્ટિમેટ કરી દો, નાઉ લેટ મી ફોકસ.
વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે જ્યારે પરીક્ષિત મહારાજને જે વ્યક્તિ સાચી રીતે સમજ્યો છે એ જીવનમાં કોઈ દિવસ પાસ નહીં થાય. મૃત્યુને એ ખુશી ખુશી સ્વીકારી શકશે. પોતાના જીવનમાં આવેલી તકલીફોને પોતાના લાભમાં પરિવર્તિત કરી શકશે. હે ને? He will consider every difficulty as an opportunity to bring himself closer to Krishna. So we should, in this fashion, we should think and make our life successful. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण हरे कृष्ण प्रभुजी दंडवत प्रणाम. हरे कृष्ण प्रभुजी दंडवत प्रणाम. प्रभुजी दंडवत प्रणाम. दंडवत प्रणाम. यस अमरीश प्रभुजी. हरे कृष्ण प्रभुजी. विशाल आहिर प्रभुजी मंदिर निर्माण में सेवा करेली છે. ઓકે, સાથે મળીને પ્રાર્થના કરીશું કે વિશાલ આહિર પ્રભુને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિ ભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે. એના માટે આપણે સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ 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 હરે હરે, हरे राम હરે રામ राम हरे हरे. હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभुजी. હરે કૃષ્ણ. ધન્યવાદ. પ્રણામ. દંડવત પ્રણામ.